હા ચાલ બસ હવે છે ને ચાલુમાં જ માઇનસ કર નાખ એ રહેવા જ દે વાંધો નહીં એડિટ કર માઇનસ કર હા બસ બરાબર એક એડિટ મિનિટ એડિટ 25 26 27 28 એડિટ કર પ્લસ કર બસ રાખ 30 40 41 42 43 એડિટ કર એન્ટર 50 60 થાય ને ત્યારે કરવાનું છે 54 55 57 58 એડિટ કર હવે બંધ કરી દઈશું રીચ થાય પછી હમણાં બ્લીચ કરવાનું એડિટ કરવાનું એકવાર કર કર કંઈ નહીં હવે કર ને ગમે ત્યારે બસ હવે બંધ કરી દે બસ સ્ટોપ કરે